તો આજે મારા સહયોગી યશ જોડાઈ ગયા છે. યશ, શરૂઆત પહેલા સ્ટોક્સ થી કરી જેમાં ખબરો છે. બિલકુલ, ગુડ મોર્નિંગ આપને. અને શરૂઆત જે છે તે ખાસ ગોદરેજ કન્ઝ્યુમર પ્રોડક્ટ્સથી આપણે કરવાની છે. બહુ મહત્ત્વપૂર્ણ ડેવલપમેન્ટ કંપની માટે થઈ રહ્યું છે. ઇન્ડોનેશિયાના બિઝનેસ હેડ અખિલ ચંદ્રાએ એક મિટિંગનું આયોજન કર્યું હતું અને જે ઇન્ડોનેશિયાનું ઓલમોસ્ટ 16% આસપાસનો હિસ્સો છે, એબિટામાં 20% હિસ્સો છે, ત્યારે કંપનીનો જે ગ્રોથ છે તેમાં સ્પીડ વધશે ગોદરેજ કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ માટે થઈને, તેવું તેમનું કહેવું છે. અને જે ખાસ તેઓ વિસ્તરણ કરવાની કોશિશ કરી રહ્યા છે, નવા લોન્ચીસ લાવી રહ્યા છે, એનાથી ડબલ ડિજિટનો ગ્રોથ તમને મળે તેવી આશા તેઓએ અહીંયાથી ખાસ વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે જે મીડિયા એક્સપેન્સીસ છે તેમાં તેમણે ખર્ચો ઓછો કર્યો છે આ વખતે, એના કારણે થઈને પણ ઓપરેટિંગ માર્જિન જે છે તેને તેઓ અહીંયાથી ખાસ ઘટાડવાની પૂરીપૂરી કોશિશ કરી રહ્યા છે. જે હોમ સેક્ટિસાઇડ્સ છે તે બિઝનેસમાં સારા ગ્રોથની આશા છે. અને જે સેનિટર બ્રાન્ડ્સ છે તેમાંથી 1.5 બિલિયન રૂપિયાની ઓલમોસ્ટ આવક તેઓ તમે ખાસ અહીંયાથી કરી છે, એટલે આ બધા બહુ મહત્ત્વપૂર્ણ પાસાઓ છે. અને ઇન્ડોનેશિયા બિઝનેસ છે તેનો આપણે ઓવરઓલ વાત કરીએ, 16% હિસ્સો જેમ મેં વાત કરી એટલે બહુ મોટો ફરક પડી શકે. એર ફ્રેશનર્સ છે તેમાં પણ સારો એવો રિકવરીની આશાઓ તેઓ અહીંયાથી ખાસ વ્યક્ત કરી છે. તો પહેલું કાઉન્ટર નેક્સ્ટ HDFC લિમિટેડ, બહુ મહત્ત્વપૂર્ણ અપડેટ આવી રહ્યું છે. તેમણે આ વખતે ગયા વર્ષ કરતાં ડબલ એડવાન્સ ટેક્સ ભર્યો છે. ગયા વર્ષે 500 કરોડ રૂપિયાનો એડવાન્સ ટેક્સ ભર્યો હતો કંપની, આ વખતે 1100 કરોડ રૂપિયાનો એડવાન્સ ટેક્સ ભર્યો છે. અને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભૂતકાળમાં જ્યારે પણ એડવાન્સ ટેક્સના આવા કોઈ ન્યૂઝ આવે છે ત્યારે કાઉન્ટર કયા પ્રકારની મોમેન્ટમ આપે છે, તો ખાસ નજર તમારી અહીંયા ખાસ હોવી જોઈએ આજના દિવસે. નેક્સ્ટ રેમન્ડ, આપણે સૌ કોઈ એન્ટિસિપેટ કરી રહ્યા હતા થોડા સમયથી, જે આખરે હવે ન્યૂઝ આવી રહ્યા છે, બહુ મોટું જે છે તે રિસ્ટ્રક્ચરિંગ રેમન્ડની અંદર થઈ રહ્યું છે. આખરકાર હવે રિયલ એસ્ટેટ અને એપરેલ કારોબાર જે છે તે બંનેને અલગ અહીંયાથી ખાસ કરવામાં આવી રહ્યા છે. અને જે લાઇફસ્ટાઇલ બિઝનેસ છે તેને ડીમર્જ કરવાની યોજના તેમણે પરત ખેંચી લીધી છે. એટલે આ બે બિઝનેસીસ હવે અલગ અલગ કારોબાર કરશે. અને આ છેલ્લા ઘણા સમયથી આપણે એન્ટિસિપેટ કરી રહ્યા હતા, જે આખરકાર હવે અહીંયાથી ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. નેક્સ્ટ, GSFC માટે બહુ જ મોટા પોઝિટિવ સમાચાર આવી રહ્યા છે. જે કેપ્રોલેક્ટમ છે તેના માટે થઈને એન્ટી ડમ્પિંગ ડ્યુટી સરકારે લગાવી છે. $560.82 પર મેટ્રિક ટન જે છે તે તમને અહીંયાથી ડ્યુટી લગાવવાનું સૂચન કરવામાં આવ્યું છે. રશિયા અને અન્ય દેશોથી જે છે તે કેમિકલ ડમ્પ થતું હતું તેના ઉપર હવે ખાસ આ ડ્યુટી લગાવવામાં આવી છે. તો સીધો ફાયદો GSFCને થશે. ગઈકાલે જ 5% મજબૂતી હતી, આજે પણ કંઈક અલગ જ મોમેન્ટમ તમને જોવા મળશે. બહુ મહત્ત્વપૂર્ણ ખબર વર્લપુલ માટે આવતી જોવા મળી રહી છે. એલિકા એક બહુ જાણીતું હાઉસહોલ્ડ નામ છે અને પર્ટિક્યુલરલી કિચન અપ્લાયન્સીસ બનાવે છે કંપની. તેની અંદર તેઓએ 38% વધુ હિસ્સો ખરીદવા માટેનો કરાર કર્યો છે અને આ 425 કરોડ રૂપિયામાં ડીલ થઈ છે. અને હવે હિસ્સો જે છે વર્લપુલનો એલિકાની અંદર 87% થઈ જશે, 87%. એટલે હવે તે બહુમતી હિસ્સો, મેજોરિટી હિસ્સો જે છે તે વર્લપુલ કંટ્રોલ કરશે. એટલે એલિકાને અહીંયા તેઓએ ઓલમોસ્ટ ટેક ઓવર કર્યું છે એવું કહી શકાય. એટલે એલિકા માટે થઈને પણ પોઝિટિવ છે અને વર્લપુલ માટે પણ આ મેજર ડેવલપમેન્ટ છે, ધ્યાન રાખીએ. નેક્સ્ટ, JSPL માટે થઈને રેટિંગમાં સુધારો તમને જોવા મળશે. આઇક્રા દ્વારા તમને લાંબા ગાળાના લોન પર રેટિંગ વધારવામાં આવ્યું છે અને આઇક્રાએ રેટિંગ Aથી વધારીને A+ કરી દીધું છે. બહુ સારું પોઝિટિવ જે છે તે કરી શકાય. અને આઉટલુક પણ અહીંયા સ્ટેબલથી પોઝિટિવ કર્યું છે આઇક્રા દ્વારા, એટલે આ પણ એક બહુ પોઝિટિવ વાત છે. JSPL માટે થઈને આપણે જાણીએ છીએ કયા પ્રકારનું મોમેન્ટમ આ કાઉન્ટર્સમાં સેક્ટરમાં જોવા મળે છે, તો આ પણ એક વધુ મોટું ડેવલપમેન્ટ જે છે તે આપણને જોવા મળી રહ્યું છે. નિશા.